હાય ફ્રેન્ડ્સ, હું છું કવિતા રાઠીગરા. મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવશું દૂધી મેથીના મુઠિયા. તો કેમ બનાવવા એ આજે હું શીખવાડું. બરાબર? તો આ મેં દૂધીના મુઠિયા બનાવ્યા છે. તો જોયું કેવા એકદમ સોફ્ટ થયા છે અને એકદમ સરસ થયા છે. જોતાં જ આપણા મોઢામાં પાણી આવ્યું. તો આ મેં એક દૂધી લીધી છે, 250 ગ્રામ છે, લસણ છે અને મેથી છે, કોથમીર છે અને 2 મરચાં છે. બરાબર? આ દૂધી છે એને આપણે છાલ ઉતારી અને ખમણી લેવાની છે. આવી રીતે એકદમ ઝીણી ખમણી લેવાની. અને તમે એવું લાગે તો તમે આમાં દૂધી નાખી શકો. દૂધી છે તો તમે ભાત પણ નાખી શકો છો. તો આવી રીતે આપણે ખમણ કરી લેવાનું છે. બરાબર? હવે આપણે આમાં મસાલા કરશું. તો આપણે આમાં 1 ચમચી ખાંડ નાખી છે અને 1 ચમચી મીઠું નાખ્યું છે. તમે તમારા સ્વાદ પ્રમાણે ઓછું વધારે કરી શકો છો. 1 ચમચી લાલ મરચું છે અને અડધી ચમચી હળદર છે. ગરમ મસાલો છે 1 ચમચી અને ધાણા જીરું છે 1 ચમચી ધાણા જીરું નાખ્યું છે અને હિંગ છે અને આ છે ને લસણની પેસ્ટ છે એ આમાં એડ કરી છે. તમે ન ખાતા હો તો સ્કીપ કરી શકો છો. આ છે મેથી અને આદુ મરચાંની પેસ્ટ છે અને કોથમીર છે એ આપણે એ પણ કોથમીર એમાં એડ કરી દઈશું. આ બધો આપણે મસાલો દૂધી જે ખમણી છે એનો મસાલો ચડાવી દઈશું બધો, જેથી બધા એમાં મસાલો એકદમ એક રસ થઈ જાય. આ બધી એક લીંબુનો રસ છે એમાં એડ કર્યો છે. આવી રીતે હલાવી લઈએ, જેથી હવે આપણે આ છે ને વરિયાળી છે એ આપણે હાથેથી ક્રશ કરી અને નાખવાની છે, જેથી એની ફ્લેવર સરસ આવે અને ટેસ્ટ સરસ આવશે. એટલે મેં વરિયાળી નાખી છે. આ તેલ છે 2 ચમચી તેલ એડ કર્યું છે, જેથી આપણા ઢોકળા પોચા થાય. અને આ મેં સોડા છે, આપણે ખાવાના સોડા આવે ને કુકિંગ સોડા, એ એડ કર્યા છે, જેથી આપણા ઢોકળા છે એકદમ પોચા સરસ મિક્સ કરવાનું છે. હવે આપણે એમાં લોટ એડ કરવાના છે. તો મેં આ લોટ આપણે ચાળીને જ લેવાના છે. તો આ મેં ચણાનો લોટ 1 કપ છે, જેથી એનો ટેસ્ટ સરસ આવે ચણાનો લોટ. આ મેં ભાખરીનો જાડો લોટ આવે ને એ મેં 1 પાવ લીધો છે. તો તમારી પાસે ભાખરીનો લોટ ના હોય તો તમે રવો પણ એડ કરી શકો છો. આ મેં બાજરાનો અને જુવારનો લોટ મિક્સ છે, એમાં મેં અડધો વાટકો એડ કર્યો છે. આવી રીતે બધું ચાળી લેવાનું છે. લમ્સ ન રહે એ માટે મેં ચાળી લીધું છે. હવે આપણે આ બધું એને મિક્સ કરી લઈએ લોટના એડ કરીને. આમાં આપણે પાણી એડ કરવાનું નથી, કેમ કે ઓલરેડી દૂધીમાં પાણી હોય છે અને લીંબુનો રસ એડ કર્યો છે, એટલે આપણે એમાં પાણી એડ નથી કરવાનું. એ દૂધીના પાણીથી જ લોટ બંધાઈ જશે, એટલે તમે પાણીનો ઉપયોગ ના કરતા. બધું મિક્સ કરી લઈએ આપણે હાથેથી મિક્સ કરવાથી આપણે ખબર પડશે કે આમાં પાણી આપણે નહીં નાખવું. જો તમારો લોટ ઢીલો થતો હોય બરાબર, તો તમે થોડોક લોટ એડ કરી શકો છો, ભાખરીનો અથવા ચણાનો. હાથમાં ચોટે નહીં એ પ્રમાણે લોટ બાંધવાનો છે. આવી રીતે લોટ બાંધી લેવાનો છે. હાથમાં તેલ લઈ અને આપણે એકદમ ભૂંગી લઈએ અને આપણે એના રોલ કરવાના છે, કેમ કે આપણે એને સ્ટીમ કરવાનું છે ને, એટલે રોલ કરી દેવાના. એટલે આપણો લોટ સરસ થઈ ગયો છે. એક ચાયણી કે ગમે તે આવું કાણાવાળું વાસણ લઈ શકો છો, એમાં તેલ લગાવી આવી રીતે અને એમાં આપણે રોલ કરી લેવાના છે. આપણે લાંબા રોલ કરી લેવાના છે. તમે નાના કરી શકો છો અને આવી રીતે મોટા પણ કરી શકો છો. એટલે આવી રીતે આપણે રોલ કરી અને આપણે જે ચાયણીમાં તેલ લગાવ્યું એવી રીતે ગોઠવી દઈએ. અને વચમાં આપણે થોડી જગ્યા રાખવાની છે, કેમ કે રોલ મૂકીએ એટલે વચમાં જગ્યા રહે, એટલે આ સ્ટીમ થશે ને એટલે પછી આમાં એકદમ ફૂલી જશે, એટલે એમાં જગ્યા રહે એકદમ એકબીજા ચોટે નહીં. આપણે એક તપેલીમાં પાણી લેવાનું છે. મેં 1-2 ગ્લાસ પાણી લીધું છે. મેં લીંબુ નાખ્યું છે, જેથી આપણે ક્ષાર ન જામીએ ને આપણે વાસણ ટકામાં સેલાઈ રહે. આ ઢોકળા આપણે મૂકી દેવાના છે અને ઢાંકીને આપણે 10-15 મિનિટ રાખવાના છે. આવી રીતે ખોલીને ચેક કરી લેવાના કે આપણા ઢોકળા બફાઈ ગયા છે. જોયું, આ ક્રેક પડી ગયું છે એટલે સમજી લેવાનું કે આપણા ઢોકળા બફાઈ ગયા છે. તો તમે ચાકાથી ચેક કરી શકો છો એમાં બફાઈ ગયા એમ. તો આવી રીતે
અને 10 મિનિટ ઠરવા દેવાના છે. ઢોકળા આપણા ઠરી જાય 10 મિનિટ પછી આપણે કટિંગ કરી નાખવાનું છે. બરાબર, આવી રીતે આપણે બધા રોલ છે એને આવી રીતે કટિંગ કરી અને એક થાળીમાં આવી રીતે આપણે કટિંગ કરી લેવાનું છે. અને એક થાળીમાં આપણે બધા રોલ છે એના કટિંગ કરી લેવાનું છે આવી રીતે. હવે આપણે આને વઘારવાના છે. હવે આ પેન લેવાનું છે, આપણે વઘાર કરવાનો છે મુઠિયા માટે. આપણે આમાં 4 થી 5 ટેબલ સ્પૂન આપણે તેલ એડ કરવાનું છે. તમે ઓછું પણ કરી શકો છો ડાયટમાં હો તો, પણ મેં આમાં કોરા ઢોકળા હોય ને આપણા મુઠિયા એના માટે મેં 5 થી 6 ચમચી તેલ એડ કર્યું છે. હવે આપણે આમાં થોડું તેલ આવી જાય, ગરમ થઈ જાય પછી આપણે એમાં 1.5 ચમચી રાઈ એડ કરવાની છે અને 1/2 ચમચી જીરું એડ કરવાનું છે અને 1 ચમચી તલથી એનો ફ્લેવર મસ્ત આવે છે. હવે આપણે આ મીઠા લીમડાના પાન છે એ એડ કરવાનું છે, થોડી હિંગ એડ કરવાની છે જેથી સુગંધ મસ્ત આવે. આ બધા ઢોકળા આપણા અંદર એડ કરી દેવાના છે અને હલાવી લેવાના છે. એકદમ એકરસ થઈ જાય, બધો મસાલો આપણા ઢોકળામાં ચડી જાય એવી રીતે આપણે હલાવી લેવાના છે. આવી રીતે બરાબર બધો આપણે મસાલો ચડી ગયો છે. જો તમારે ક્રિસ્પી બનાવવા હોય તો તમે આવી રીતે મીઠે ઢાંકી શકો છો અને 5 મિનિટ રાખી શકો છો. નો તમારે એકદમ કરવા હોય આમનામ પણ ખાઈ શકો છો. આવી રીતે મેં ઢાંકીને 5 મિનિટ રાખ્યા હતા અને એકદમ મસ્ત સરસ થઈ ગયા. હવે આપણે સર્વિંગમાં લેવાનો છે. તો આવી રીતે જોઈ કડક સરસ થઈ ગયા છે. જો તમારે આવા કરવા હોય કડક તો તમે 10 મિનિટ રાખજો, 5 મિનિટ. હવે આપણે એક ડીશમાં આ મુઠિયા છે એને બરાબર એમાં આપણે સર્વિંગ કરવાના છે. એકદમ મુઠિયા આપણા છે એકદમ સરસ થઈ ગયા છે, વઘાર પણ સરસ થઈ ગયો છે. અને આપણે એમાં હવે ગાર્નિશ માટે આપણે ટોપરાનું ખમણ છે એ એમાં એડ કરવાનું છે. એ કોથમીર છે એ એડ કરવાની છે. તમને વધારે ભાવે તો વધારે તમે ટોપરું ને કોથમીર એડ કરી શકો છો. અને આવી રીતે ફુદીનાના પાનથી મેં ગાર્નિશ કર્યું છે. તો આપણા મુઠિયા રેડી છે. જોયું, એકદમ મસ્ત થયા છે. તમે પણ ઘરે બનાવજો અને તમે કમેન્ટ બોક્સમાં લખજો કેવા થયા છે. એની સાથે મેં લાલ મરચાં ચટણી, લીલા મરચાં ચટણી અને સોસ એડ મૂક્યો છે. અને લીલા મરચાં ચટણી મેં કરી છે એ મેં મારા નીચે લિંકમાં મૂકેલી છે, તમે જોઈને બનાવી શકશો. અને એવી જ રીતે મેં લાલ મરચાં ચટણી પણ એમ જ કરી છે. એમાં મેં લાલ મરચાં લીધા છે. જોયું કેવા એકદમ સોફ્ટ સરસ થયા છે. તમને જો મારા મુઠિયા ગમ્યા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. થેન્ક યુ.